નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર જીગર જોશી આપનું સ્વાગત કરું છું. મિત્રો, કેટલાક સમયથી કેટલાક દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે લોકોમાં કફ, ખાંસી, દમ શ્વાસ, ખરજવું, શીળસ આવા રોગોનું પ્રમાણ થોડા દિવસથી વધી ગયું છે. મારા ઘણા બધા ડૉક્ટર મિત્રોને ત્યાં પણ આવા પેશન્ટ્સ વધારે જોવા મળી રહ્યા છે. આની પાછળનું કારણ શું? તો એને સમજવા માટે આપણે આયુર્વેદનું ઋતુચક્ર અને આયુર્વેદમાં બતાવેલી ઋતુચર્યાને સમજવાની છે. શિયાળાની ઠંડી પૂરી થવા આવે અને ઉનાળાનો જે ખૂબ તાપ છે એ શરૂ થવાનો આવે, એ બે વચ્ચેનો જે ગાળો છે, એ ઋતુ સંધિનો જે ગાળો છે એ છે વસંત ઋતુ. હેમંત અને શિશિર આ બે પૂરી થાય ને પછી વસંત ઋતુ ચાલુ થાય. તો આ વસંત ઋતુ જે છે એ કફ પ્રકોપની ઋતુ છે. તો કેવી રીતે? તો આયુર્વેદમાં એવું કહે છે કે હેમંત અને શિશિર ઋતુમાં જે આપણે બહારની ઠંડી પ્લસ આપણે જે બધો પૌષ્ટિક ખોરાક વધારે પડતો લીધો હોય, મેથીના લાડુ છે, અડદિયા છે, બધી વિવિધ પ્રકારના ટોનિક દ્રવ્યો છે જે પચવામાં ભારે તો હોય જ, બળવર્ધક દ્રવ્યો છે, એ બધા લીધા હોય એના લીધે શરીરમાં કફ ભેગો થાય, સંચય થાય જેને કહેવાય. અને પછી જ્યારે તાપ ચાલુ થાય, અત્યારે બપોરે સારી એવી ગરમી લાગવા માંડી છે, તો તાપ ચાલુ થાય તો એ કફ પીગળે અને બધે પ્રસરે, એટલે કફના રોગો વધારે થાય. અને પ્રેક્ટિકલી તમે જોશો તો જ્યારે ખૂબ ઠંડી હોય ત્યારે સાંધામાં જકડાહટ છે, શરદી છે, એવા રોગ વધારે થાય. જ્યારે આ ઋતુસંધિ ચાલુ થાય, વસંત ઋતુ ચાલુ થાય એટલે કફ, ખાંસી, શ્વાસ, જે કફ બહાર નીકળે એ ટાઈપના રોગો વધી જાય છે. એકચ્યુઅલી ચૈત્ર વૈશાખ મહિનો વસંત ઋતુ તરીકે અમુક વખતે અમુક શાસ્ત્રોમાં બતાવેલો છે, પણ હવે ગ્લોબલ વોર્મિંગના લીધે ઋતુચક્ર થોડુંક ખસ્યું હોય એવું લાગે છે. એટલે હું ફાગણ મહિનાથી જ વસંત ઋતુ કન્સિડર કરું છું મારા મત પ્રમાણે. અને આપણે પ્રેક્ટિકલી એ રીતે જોઈ રહ્યા છીએ એનો પ્રભાવ. તો આ ઋતુમાં આ કફ, ખાંસી, શ્વાસને આનાથી બચવા માટે શું કરવું, શું ખાવું પીવું, શું લેવું, એના માટેનું જે વર્ણન કરેલું છે એ છે વસંત ઋતુચર્યા, જેની આપણે આજે વાત કરીશું. તો વસંત ઋતુચર્યામાં 3-4 મહત્વના મુદ્દા છે. એ પોઈન્ટ પહેલાં કહી દઉં. પહેલું તો એમાં લખ્યું છે વમન કર્મ કરાવવું, વાસંતિક વમન. બીજું પથ્યાપથ્ય, આપણે શું ખાવું, શું પીવું, કઈ રીતે રહેવું એ. અને ત્રીજું કવલગંડુષ. આ 3 વસ્તુ છે. ચોથું આપણે જોઈશું સામાન્ય માણસ તરીકે આપણે શું ઉપચાર કરી શકીએ. સૌથી પહેલી વાત કરીએ વમન કર્મની. તો વાસંતિક વમન, વસંત ઋતુમાં કરવામાં આવતું વમન, એ સંચિત થયેલા કફને બહાર કાઢવાની એક ઔષધીય દ્રવ્યો દ્વારા ઉલટી કરાવીને બહાર કાઢવાની એક પ્રક્રિયા છે. પંચકર્મ જે નામ સાંભળ્યું હશે તમે, એમાંનું એક અગત્યનું કર્મ છે. પણ આ વમન કર્મ છે એ નિષ્ણાત આયુર્વેદ ડૉક્ટરની દેખરેખ હેઠળ જ કરી શકાય. એ વાસંતિક વમન કરાવવાનું છે, એનાથી કફ બહાર કાઢવાના છે. તો એ કરાવી શકો તો ખૂબ સારું છે. એ બહુ ટાઈમ લેતો નથી, 2-3 દિવસમાં થઈ જાય એ વસ્તુ. સદ્ય વમન પણ કરી શકાતું હોય છે. સેકન્ડ છે આપણે પથ્યાપથ્ય, જેને કહેવાય શું ખાવું, શું પીવું, કેવી રીતે રહેવું. તો પહેલું એ છે કે ભારે ખોરાક, વધારે ચીકાસવાળો ખોરાક, વધારે ગળપણવાળો ખોરાક અને ઠંડો ખોરાક, આટલું આપણે ખાસ એવોઇડ કરવાનું છે. હવે એની અંદર ભારે ખોરાકની દ્રષ્ટિએ જોઈએ તો વસાણા જે ખાતા હોય તો હવે ધીમે ધીમે ઓછા કરી દેવાના. ખાસ મિત્રો ધ્યાન રાખજો કે ભલે બપોરે આટલી બધી ગરમી ચાલુ થઈ હોય, પણ આઈસ્ક્રીમ અને શ્રીખંડ ખાવાની સિઝન હજુ ચાલુ થઈ નથી, એટલે એ એવોઇડ કરવા જોઈએ. બીજી એક વાત કહીએ તો લોકોમાં છાશ ખાવાની પ્રથા છે. છાશમાં એવું છે કે બધા એવું કહે કે મોળી છાશ, તાજી મોળી છાશ, અને મોળી ને પાછી ફ્રીજમાં મૂકેલી ઠંડી છાશ ખાઓ. તો એ છાશ પાચન શક્તિ સુધારશે નહીં. ફ્રીજમાંથી ખાવાના 1 કલાક પહેલાં કાઢી લો, એને નોર્મલ ટેમ્પરેચર પર આવવા દો, પછી ખાઓ. અને એકદમ અતિશય મોળી દહીં પૂરું જામ્યા વગરની છાશ હોય તો એ સારી નથી, એ પણ ધ્યાનમાં રાખવું. ખાવું શું? તો જો આપણે આ વસંત ઋતુમાં તહેવાર આવે છે, હમણાં ટૂંક સમયમાં આવશે હોળી ધૂળેટી. તો આપણા શાસ્ત્રોમાં કદાચ એવું લાગે છે કે તહેવારો અને પરંપરા અને આયુર્વેદને એક સાથે જોડેલા છે, કારણ કે હોળી પર મુખ્યત્વે ખવાતી આઈટમ છે ધાણી. એક પરંપરા છે આપણે. તો ધાણી એ ખૂબ સારી વસ્તુ છે આ સિઝન માટે. ઋતુની દ્રષ્ટિએ કફને દૂર કરનારી, કફ જે પીગળેલો કફ છે એને દૂર કરનારી ખૂબ સારી વસ્તુ છે.
તો એ આપણે લેવી જોઈએ. પાપડી ખાતા હો તો એ તળેલું ખાતા હોય ને એટલે શેકેલું ખાઓ તો એ ડ્રાય થશે ઇફેક્ટ એની. એ જ રીતે ખાવા પીવામાં તુરાસવાળી વસ્તુ, કડવાશવાળી વસ્તુ, તીખી વસ્તુ થોડી વધારે લેવાની રાખવી જોઈએ. શું કરવું રહેવામાં આપણે જે છે તો એમાં દિવસે સૂવું ના જોઈએ. ખાસ કરીને જે લોકોનું બોડી વધારે છે, ડાયાબિટીસ છે, કફ પ્રકૃતિ છે, એમણે દિવસે ન સૂવું જોઈએ. પાતળા માણસો અને પુરુષ માણસો હોય એ સૂઈ શકે. ઠંડા પાણીથી ન નાહવું જોઈએ આ સિઝનમાં ખાસ. કેટલાકને ટેવ હોય છે જેને બહુ વર્ષોથી સાથને હોય એને એ કરી શકાતું હોય, પણ તેમ છતાંય વસંત ઋતુમાં એવોઇડ કરવું સારું. થોડું હુંફાળા પાણીથી નાહવું. હવે જોઈએ કવલગંડૂસ. કવલગંડૂસ એટલે આપણે જે કોગળો કરીએ એ રીતે આમ લિક્વિડ આપણે ભરી રાખીએ મોઢામાં, આ રીતે મોઢું ફૂલાવીને, આખું મોઢું ફૂલે એટલો લિક્વિડ અંદર ભરી રાખવાનું. તો એ અલગ અલગ રોગો માટે અલગ અલગ લિક્વિડ ભરવાનું હોય છે. નાક કાન ગળાના અપર રેસ્પિરેટરી સિસ્ટમના તમને કોઈ તકલીફ હોય તો એ અલગ અલગ દ્રવ્યો, ઔષધીય દ્રવ્યોનો ઉકાળો છે એ બધું ભરી રખાય. અથવા અમુક વખતે અમુક તેલ હોય છે એ ભરવાના હોય છે અમુક રોગોમાં. તો આ વસંત ઋતુમાં કવલ ધારણ એટલે કે ગંડૂસનું ઉપયોગિતા ખૂબ બતાવી છે. અને તમે જો રેસ્પિરેટરી ટ્રેકના ઉપરના રેસ્પિરેટરી ટ્રેકના ડિસીઝ જ વધારે થતા હોય છે. તો એમાં આપણે ઔષધીય દ્રવ્યો તો કદાચ ડૉક્ટરની સલાહ વગર ન લઈ શકીએ, પણ એક હળદરવાળું ગરમ પાણી એના આપણે ગંડૂસ ધારણ કરી શકીએ. એટલે મોઢામાં ફૂલી રાખીએ એટલું મોઢામાં ભરી રાખવાનું, એ કરી શકાય. હવે ઘરે આપણે ઔષધિ તરીકે શું લઈ શકીએ આ રોગોથી બચવા માટે? તો એક સિમ્પલ, આપણે જે હમણાં ગંડૂસની વાત કરી કે હળદર નાખીને ઉકાળેલું પાણી હોય તો એ જ પાણીને ગંડૂસ તરીકે મોઢામાં ભરી રાખો અને પછી એ પાણી પી જાઓ તો ખૂબ જ સારું રહેશે. એનાથી એ શરીરમાંથી કફને દૂર કરવામાં ખૂબ જ ઉપયોગી થશે. સાથે સાથે આદુ છે, તુલસી છે, પુદીનો છે, આ તો બધું આપણે જાણીએ છીએ, બધું કરી શકાય. અને કસરત કરવી જોઈએ, યોગા પ્રાણાયામ ખાસ આ સિઝનમાં કરવા જોઈએ, પ્રાણાયામ કરવા જ જોઈએ. કપાલભાતીને એનાથી ઘણો બધો ફાયદો થશે કફના રોગોમાં. અને એક વસ્તુ ખાસ એવોઇડ કરવાની છે આ સિઝનમાં, અને એ છે દહીં અને ગોળ. આ બે વસ્તુને બને ત્યાં સુધી જે ઋતુ સંધિનો પીરિયડ છે શિયાળા અને ઉનાળાની વચ્ચે ત્યાં એવોઇડ કરો. અને અગાઉ કીધું એમ ફરીથી કહું છું, આઈસ્ક્રીમ અને શ્રીખંડ ખાવાની સિઝન હજુ ચાલુ થઈ નથી તો એને એવોઇડ કરજો. આટલી બાબતોનું ધ્યાન રાખીશું. અને હળદરવાળું ગરમ પાણી રોજે સવારમાં આ ગંડૂસ કરી અને પીવાનું રાખીશું તો ખૂબ સારું સ્વાસ્થ્ય આપણું રહી શકશે. પાચન સારું ના હોય તો એને ખાસ સુધારજો, કારણ કે આપણા આખા શરીરનું તમામ રોગપ્રતિકારક શક્તિનો ને જે કંઈ બીમાર ન પડાય એના માટેનું જે પાવર હાઉસ છે એ છે પાચન તંત્ર. તો એ પાચન તંત્રને સારું કરવા માટે લંઘન, સંસર્જન ક્રમ સાથે કઈ રીતે પાચન સુધારવું એનો પણ આ ચેનલ પર પણ વિડીયો છે, એ તમે જોઈ શકો છો. પણ એક દિવસ ઉપવાસ કરો, એક દિવસ મગનું પાણી લો અને પછી ધીમે ધીમે નોર્મલ ખોરાક પર આવો. એ રીતે કરશો તો પાચન તંત્ર સુધરશે. એકાદ વખત પેટ સાફ કરવા માટે કોઈ ઔષધિ પણ લઈ શકો તમારી પ્રકૃતિ પ્રમાણે સલાહ લઈને. તો પાચન સુધારી અને આ પ્રમાણે કરીશું તો આ જે વસંત ઋતુમાં જે રોગો થાય છે એનાથી આપણે બચી શકીશું. જે લોકોને તકલીફ થતી હોય દર ઋતુમાં, દરેક વખતે આ ઋતુમાં શ્વાસ ખાંસી કફની તકલીફ થતી હોય, એમણે તો આ વાસંતિક વોમન ખાસ કરાવવું જોઈએ. એના વિશે એવું હશે તો ડિટેલ એક વિડીયો મૂકીશું ફરી, પણ છતાં એ નિષ્ણાત ડૉક્ટરની સલાહ અને એની દેખરેખ હેઠળ જ કરી શકાય એવી વસ્તુ છે. તમારા નજીકમાં કોઈ હોય તો ત્યાં તમે કરાવી શકો છો. આટલી બાબતનું ધ્યાન રાખીશું અને મળીશું ફરી નવા વિડીયોમાં. થેન્ક યુ.